living in the absence of existence is my only misfortune on this planet. હું એટલો બધો દુઃખી છું, કમનસીબ છું કે હું કુદરત સાથે જીવી નથી શકતો. આ સૌથી મોટું મારું કમભાગ્ય છે. કેટલો બધો બદનસીબ છું. હું સૂર્યોદય અને સૂર્યાસ્ત સાથે જીવી નથી શકતો. હું ચંદ્ર કે તારાઓની સાક્ષીએ રોશની, ચાંદની નથી મેળવી શકતો. હું સવારે વહેલી પરોઢનો પક્ષીઓનો કેકારવ નથી સાંભળી શકતો. હું ક્યારેય વૃક્ષની નીચે બેસીને એના પાંદડા વીણતો નથી. હું ફૂલની પાંખડીઓનું જે રંગનું મિશ્રણ છે એ જોતો નથી. હું મેઘધનુષ્ય જોતો નથી. ક્યારે નદીઓના પાણીમાં પગ બોવીને બેઠો કે નથી સમુદ્રના કિનારે બેસીને એની લહેરો, એના મોજાઓ આવી અને કિનારે કશું કહે કે શું કરે છે તું, એ સાંભળવાનો સમય નથી મારી પાસે. અને જ્યારે જ્યારે આપણને કુદરતને લૂંટવાની પરમાત્માએ તક આપી હતી, જા બેટા કુદરતનો ખજાનો છે, લૂંટ. આ બધું મેઘધનુષ્યના 7 રંગથી તારું જીવન રંગ બેટા. પુષ્પોથી સુગંધિત કર. પક્ષીઓના ગીત તારા કાનમાં ગૂંજે અને આ એ ઓમકાર બની જશે. બસ અસ્તિત્વને સાંભળતો થા. એના ખોળે માથું મૂક. એ દગો નહીં દે કોઈ દિવસ. એ બહુ ઉદાર છે. એ તારી કાળજી લેશે. ઈશ્વરે એવું કહ્યું કે આટલી બધી વસ્તી છે, બધા પાસે હું કેવી રીતે પહોંચું? એટલે મેં અસ્તિત્વ બનાવ્યું. જાને ક્યારેક નદી પાસે, સમુદ્ર પાસે, વૃક્ષો પાસે, ફૂલો પાસે, પક્ષીઓ પાસે જઈને બેસને. ઉગતા સૂર્યને કે આથમતા સૂર્યને તારી પીડા કે ને એ મને પહોંચાડશે. આ કુદરતને ચૂકી ગયા અને જીવન ચૂકી ગયા.